ચેપ્ટર 4 ઇલેક્ટ્રિકલ મશીન. આ ચેપ્ટરમાં બધા કહે છે બહુ થિયરી છે અને લખવામાં એ લોકોને કન્ફ્યુઝન થાય છે. તો મને આ ચેપ્ટર સૌથી ઇઝી અને એકદમ મસ્ત ચેપ્ટર લાગ્યું. એમાં હું તમને કહી દઉં, અતુલમાં બહુ બધું આપ્યું છે અને આપણા સિલેબસમાં એટલું બધું છે નહીં જીટીયુ માટે. એટલે જ્યાં મેં સિલેબસ લખ્યા છે એ સિલેબસ જ છે અને એટલામાંથી જ પૂછાય છે. એક જનરેશન ઓફ રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ, કન્સ્ટ્રક્શન એન્ડ વર્કિંગ, સિંગલ ફેઝ મોટર, 3 ફેઝ ઇન્ડક્શન મોટર એન્ડ સેપરેટરી એક્સાઇટેડ ડીસી મોટર અને સિંક્રોનાઇઝ જનરેટર. હવે જનરેશન ઓફ રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડથી આપણે ચાલુ કરીએ. અહીંયા આપણે જેમ બતાવીએ પ્રમાણે 360 ડિગ્રી હોય અને 3 ફેઝ કીધું છે, એટલે 3 ફેઝ હોય. 3 ફેઝમાં આર એટલે રેડ, બ્લુ અને વાય, એને 120 એંગલ એકબીજાથી થશે. હવે અહીંયા ખાલી આ જે છે એ વેક્ટર ડાયાગ્રામ છે અને એને વેવ ફોર્મમાં પૂછે કે વેવ ફોર્મ વાળું બતાવો 3 માર્ક્સમાં. વેક્ટર ડાયાગ્રામ અને વેવ ફોર્મનો ડાયાગ્રામ દોરો. તો આમાં ખાલી એટલું યાદ રાખવાનું કે આર વાળું વચ્ચે હોય, બી વાળું ઉપર હોય અને વાય વાળું નીચે હોય. 5B ઉપર, 5R નીચે વચ્ચે અને 5Y નીચે, છેક નીચે. આટલી બે વસ્તુ ખાલી યાદ રાખવાની છે. હવે ચાલુ કર્યું આપણે આર થી. હવે આર ને 0 લઈ લઈએ તો અહીંયાથી ચાલુ કર્યું 5R બરાબર 5M sin ઓમેગા ટી, 5B બરાબર 5M sin ઓમેગા ટી માઇનસ 120. આર થી 120 છે એટલે આપણે એન્ટી ક્લોકવાઇઝ જઈએ છીએ, એટલે અહીંયા એન્ટી ક્લોકવાઇઝ જવાનું અને એન્ટી ક્લોકવાઇઝ જેટલું ડિગ્રી થાય એટલું ડિગ્રી લખવાનું. 5Y બરાબર 5M sin ઓમેગા ટી માઇનસ 240. આ રીતે આપણે 3 એક્ઝમ્પશન કરી લીધા. બસ આ એક્ઝમ્પશન પછી નીચે જે ઓમેગા ટી છે એની જગ્યાએ થીટા લખી દેવાનું. ઓમેગા ટી બરાબર થીટા એટલે 5R બરાબર સાઇન થીટા માઇનસ 120 અને સાઇન થીટા માઇનસ 240. આપણને ખબર છે કે 5 ઇક્વિવેલન્ટ શોધવું હોય તો ત્રણેયનો સરવાળો કરવો પડે. એ બી ફેઝરમાં, એટલે ફેઝર ડાયાગ્રામમાં આપણે કોસ ઘટક અને સાઇન ઘટક કરતા હતા. હવે આપણને ઇઝીલી રહે એટલે મેં થીટાના 4 વેલ્યુ લીધી છે, જેમ અતુલમાં લીધી છે એ પ્રમાણે. એ થીટાની 4 વેલ્યુ માટે હંમેશા માટે જવાબ તો સેમ જ આવે છે. છેલ્લે જવાબ આવે છે 5T 1.5M. એ બી કોસનો ઘટક એટલે વાય અક્ષનો ઘટક અને એક્સ અક્ષનો ઘટક હંમેશા 0 થઈ જાય છે. એ એક ઉદાહરણ તમે ચોપડીમાં જોયું હશે તો, અથવા હું તમને આના પછીના વિડીયોમાં મોકલી દઈશ. 5T બરાબર 2 OD, આટલું જ યાદ રાખવાનું અને તમે એના 4 માર્ક્સ કે 3 માર્ક્સમાં મેળવી શકો છો. એમ આગળની થિયરી તમારી રીતે લખી દેવાની અને આટલું યાદ રાખીને તમે 4 થી 3 માર્ક્સ મેળવી શકો છો. 5T બરાબર 2 OD, 2 into OB cos 30. cos 30 એટલે √3/2, √3/2 અને 2 ઉડી ગયા એટલે 1.55M. એટલે એવરી થીટા માટે જવાબ આ જ છે. એવું તમે 4 વખત બતાવી દેવાનું. 0 માટે, 60 માટે, 120 માટે અને 180 માટે. અને 7 માર્ક્સનું 7 માર્ક્સ મેળવી લેવાના. 4 માર્ક્સમાં પૂછાય તો 2 નું બતાવવાનું અને મેળવી લેવાના 4 માર્ક્સ. હવે બીજો ટોપિક છે 3 ફેઝ ઇન્ડક્શન મોટર. એ બી એકદમ ઇઝી છે. હવે મોટર આવે કે જનરેટર આવે એમાં બે વસ્તુ કોમન જ હોય. એક સ્ટેટર અને એક રોટર. સ્ટેટર અને રોટર. સ્ટેટર એટલે શું? જે સ્થિર હોય એને સ્ટેટર કહેવાય છે અને રોટર એટલે શું? અંદર જે ગોળ ગોળ ફરે છે એને રોટર કહેવાય છે. હવે અહીંયા તમને હું એક બ્રહ્માસ્ત્ર આપવા માંગુ છું. બીડબ્લ્યુમાં બ્રહ્માસ્ત્ર છે એ સિલિકોન સ્ટીલ વાળું છે. સિલિકોન સ્ટીલ ઇઝ યુઝડ ફોર ડિક્રીઝ હિસ્ટેરિસિસ લોસ. ગમે ત્યાં પૂછાય, ટ્રાન્સફોર્મર હોય કે ઇલેક્ટ્રિકલ મશીન્સ હોય, એમાં આ લાઈન તમારે લખી જ દેવાની એટલે 3 લીટી તમારી ભરાઈ જ જશે. અને એને લેમિનેશન કરીએ તો એ એડી કરંટ લોસ કરે છે. એટલે આ લાઈન તમારે લખી જ દેવાની એટલે તમારે 3 લાઈન ભરાઈ જાય. ગમે તે આવડે ના આવડે આ લાઈન લખી દેવાની. આ બ્રહ્માસ્ત્ર છે. આના અડધો માર્ક્સ તો આપી જ દેશે. સ્ટેટરથી ચાલુ કરીએ. મેં કીધું એ પ્રમાણે સ્ટેટિંગ જે સ્થિર પાર્ટ છે એ છે અને એમાં વાઇન્ડિંગ જોડેલા હોય છે. કેમ કે જે સ્થિર હોય એમાં વાયરો જોડેલા હોય તો વાયરોને બહુ ખેંચાવાની એવું તકલીફ ના પડે એટલે ત્યાં વાઇન્ડિંગ કરેલું હોય છે. પછી કીધું એ પ્રમાણે જે લેમિનેશન, રિડ્યુસ એડી કરંટ લોસ જે મેં બ્રહ્માસ્ત્ર આપ્યું એ. પછી એમાં એક આ વસ્તુ આકૃતિમાં બતાવી છે પ્રમાણે સ્લોટ્સ હોય છે. એ નંબર ઓફ સ્લોટ્સ પાડેલા હોય છે એ ઇનર પેરિફરીમાં. એ એક લાઈન લખી દેવાની અને એની સ્પીડ વિશે લખવાનું. સ્પીડમાં સિગ્નોસ્ક્યુઅર સ્પીડ હોય છે, સાઇનોસ્ક્યુઅર સ્પીડ, એને NS તરીકે ઓળખાય છે અને એની જે રેગ્યુલર સ્પીડ હોય એ સ્પીડ હોય છે. એટલે NS બરાબર 120F/P અને અહીંયા એ જ કીધું છે કે એ નંબર ઓફ પોલ ઉપર આધારિત હોય છે કે કેટલા પોલ છે એના ઉપર. હવે આવી રોટરની વાળી. બે હતું સ્ટેટર અને રોટર. રોટરમાં આવે 2 પ્રકારના રોટર, સ્ક્વેર ગેજ અને સ્લિપ રિંગ. સ્ક્વેર ગેજ એટલે ખિસકોલીના પાંજરા જેવું મોટર. એટલે સ્ક્વેર ગેજમાં બી એ જ બતાવ્યું છે કે પહેલી લાઈન આપણી બ્રહ્માસ્ત્ર, લેમિનેશન સિલિન્ડર કોર અને કોપર એલ્યુમિનિયમ બાર વચ્ચે જે આપણે જાળી કહીએ ને, જે સળિયા, એ સળિયા કોપર અને એલ્યુમિનિયમ બારના હોય છે.
હવે આપણે કોપર લિંક જે હોય છે એના દ્વારા એ લોકોને શોર્ટ સર્કિટ કરેલા હોય છે, એટલે એને શોર્ટ સર્કિટેડ રોટર બી કહેવામાં આવે છે. હવે રેઝિસ્ટર એનું જે હોય છે બહુ નાનું હોય છે, તેથી અને બીજું બહારનું કોઈ રેઝિસ્ટર હોતો નથી, તેથી તેને લો ટોર્ક મોટર બી કહેવામાં આવે છે. જેથી એટલે લો ટોર્ક એટલે ઓછા ટોર્કમાં એ ચાલતી મોટર. એની આ એક બે ફિગર છે, એક આ ફિગર સ્ક્વિરલ ગેજ પાંચરો જેવું બતાવવા માટેનું, અને એક આ ફિગર એનું જે થ્રી ફેઝ વાઇન્ડિંગ બતાવવાનું છે. એ એકદમ ઇઝી ફિગર છે, થોડું યાદ કરી લો તો આવડી જાય એવું જ છે. એડવાન્ટેજ જે એમાં બ્રશ અને સ્લિપ રિંગ ખાલી નથી વપરાતા, એટલે એનો ખર્ચો ઓછો છે. હવે BME અને BEE માં ખર્ચો અને એની શું કહેવાય વર્કિંગ એફિશિયન્સી બે વસ્તુ લખી જ દેવાની, એટલે ખર્ચો અને એક એડવાન્ટેજમાં આવે અથવા ડિસએડવાન્ટેજમાં આવે. એટલે BME અને BEE બંનેમાં આ વસ્તુ કામનું છે. એડવાન્ટેજ લો સ્ટાર્ટિંગ ટોર્ક, મેં તમને કીધું એ પ્રમાણે એમાં ટોર્ક વધારે મળતું છે નહીં. હવે એ ટોર્ક વધારે મળતું નથી એટલે આપણે સ્લીપ રિંગ મોટરનો ઉપયોગ કરીએ છીએ. સ્લીપ રિંગ મોટર એક પ્રકારનું એડવાન્સ વર્ઝન ઓફ સ્ક્વેર ગેજ મોટર જ છે, પણ એમાં આપણે એડિશનલ અહીંયા રેજિસ્ટર આપીએ છીએ. સ્લીપ રિંગ મોટરમાં એડિશનલ રેજિસ્ટર આપીએ છીએ, એટલે અહીંયા બધું એ જ કીધું છે. એક્સટર્નલ રેજિસ્ટ્રેશન વિલ બી ગિવન બાય વીક બ્રશિસ, બરાબર. અને જ્યારે એ રેગ્યુલર સ્પીડ પર ચાલતી હોય ત્યારે સ્ક્વેર ગેજ મોટર જ હોય છે. નોર્મલ સ્પીડ ટુ ધેર બ્રશિસ આર શોર્ટ સર્કિટ, સો ઇટ લાઇક અ સ્ક્વેર મોટર. એટલે મેં તમને કીધું એ પ્રમાણે કે એડવાન્સ વર્ઝન ઓફ સ્ક્વેર ગેજ મોટર જ છે. અને એની આ આકૃતિ એક કામની છે, એ આકૃતિ જોઈ લેવાની. ઓકે, વર્કિંગ પ્રિન્સિપલ ઓફ થ્રી ફેઝ ઇન્ડક્શન મોટર. આ પ્રિન્સિપલમાં ખાલી એક લાઈન કામની છે, એક આ રહી, બસ એ લાઈન તમે લખી નાખો એટલે તમારું આખું વર્કિંગ પ્રિન્સિપલ ઓફ થ્રી ફેઝ પતી ગયું. NS ગ્રેટર દેન N. જે રેગ્યુલર સ્પીડ જે છે એ આપણે જે ગણી છે સ્પીડ, એ સિગ્નસની સ્પીડ કરતાં ઓછી જ હોય હંમેશા. કેમ? એનું નીચે રીઝન બી આપેલું છે. કેમ કે જો બંને સ્પીડ જેટલી થઈ ગઈ અથવા એના કરતાં વધી ગઈ તો જે રોટર અને જે ફ્લક્સ છે એ ઘેરવાનું બંધ થઈ જશે. ફ્લક્સ ઘેરાવાનું બંધ થઈ જશે એટલે એમાં ટોર્ક નહીં થાય, અને ટોર્ક નહીં થાય તે મોટર ફરશે નહીં, કેમ કે ટોર્ક એટલે પાવર. એટલે ટોર્ક નહીં થાય તો મોટર ફરશે નહીં. એટલે વર્કિંગ પ્રિન્સિપલમાં એ જ છે કે હંમેશા NS કરતાં N નાનું જ હોય. એ જેટલું થઈ જાય તો મોટર બંધ થઈ જાય, વર્કિંગ કરતો જ બંધ થઈ જાય. બસ એ વસ્તુ યાદ રાખવાની છે, અને NS નું એક ફોર્મ્યુલા લખવાનું છે. NS શું છે એ ડિફાઇન કરવાનું છે. વાત પતી ગઈ. હવે આવ્યું સિંગલ ફેઝ. સિંગલ ફેઝમાં 5 પ્રકાર છે. એક શેડેડ પોલ સિંગલ ફેઝ, બીજું રેજિસ્ટર સ્ટાર સિંગલ ફેઝ. બસ આમાં ખાલી બે વસ્તુ યાદ રાખવાની છે, શેડેડ પોલ અને રેજિસ્ટર સ્ટાર્ટ. હવે કેપેસિટર સ્ટાર સિંગલ ફેઝ, કેપેસિટર રન સિંગલ ફેઝ, કેપેસિટર સ્ટાર એન્ડ કેપેસિટર રન સિંગલ ફેઝ બધું રેજિસ્ટર સ્ટાર સિંગલ ફેઝ જેવું જ છે. એકદમ ઇઝી છે, અને એમાં થોડાક ચેન્જ કરવાના છે. એ ક્યાં કરશો ને તમે આખું જે રેજિસ્ટરનું ગોખેલું છે એ તમે ક્યાં યુઝ કરી શકો એ હું તમને બતાવી દઉં. એટલે એક વસ્તુ યાદ રાખશો એટલે તમારે 4 થી 3 માર્ક્સ પાકા, અને 2 વખત પૂછાય ગયું તો તમારા 7 બી માર્ક્સ પાકા થઈ જાય સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરમાં જ. એટલે આ એકદમ ઇઝી વસ્તુ છે, ને એ કરી નાખો તો સારું રહે. હવે આપણે ચાલુ કરીએ આપણે ઇન્ડક્શન પેલી શેડેડ વાળી. એમાં 4 વસ્તુ છે: પ્રોજેક્ટેડ પોલ્સ, કોર અને ફિલ્ડ વાઇન્ડિંગ અને સ્લોટ. મેં અહીંયા કીધું એ પ્રમાણે આપણી બ્રહ્માસ્ત્ર વાળી લાઈન લખી જ દેવાની. એ લાઈન લખશો એટલે 3 થી 4 લાઈન ભરાઈ જશે. અને ઉપર પ્રોજેક્ટેડ જે પોલ્સ છે એ શું કામ છે ને એનું શું છે એ થોડું મેન્શન કર્યું છે. એ તમને આવડે તો ઠીક છે, નહીં તો આ લાઈન લખીને તમે કામ ચલાવી શકો છો. હવે વર્કિંગમાં છે એવું કે A થી B, B થી C અને C થી D 3 ભાગ પાડ્યા છે. પહેલા A થી B માં શું હોય, 0 થી અમુક જે નક્કી કરેલું ફ્લક્સ હોય ત્યાં સુધી એ પહોંચે છે, અને ત્યાંથી B થી C સુધી એ એટલું જ જળવાઈ રહે છે, અને C થી D માં એ ત્યાંથી ઘટીને પાછું 0 થઈ જાય છે. હવે ફ્લક્સમાં શું હોય છે, આ નીચે લખ્યું છે A to B ફ્લક્સ વિલ ચેન્જ. હવે એ ફ્લક્સ જ્યારે વધતું હોય છે ત્યારે આ કોપર રિંગ છે, જે આપણે ગોળ ડાર્ક કરીને બતાવી છે ને, એ કોપર રિંગ એ એને વધવા નથી દેતું. એટલે એ વધવા નથી દેતું અને એનો વિરોધ કરે છે ટૂંકમાં. હવે આ B to C માં જે છે એમાં કોપર રિંગનું કોઈ ફાળો ભજવતું છે નહીં, અને સર્ટેન પોર્શનમાંથી બધે સરખું વહે છે. પણ જ્યારે C to D છે એટલે ફ્લક્સમાંથી પાછું 0 થાય છે અમુક ફ્લક્સથી, ત્યારે બી પાછું કોપર રિંગ એનો વિરોધ કરે છે. પણ આમાં ખાલી એક વસ્તુ યાદ રાખવાની છે કે A to B માંથી જ્યારે પસાર થાય ત્યારે કોપર રિંગ વગરના ભાગમાંથી પસાર થાય છે, અને જ્યારે કોપર રિંગમાંથી એટલે ફ્લક્સમાંથી 0 થાય ત્યારે કોપર રિંગમાંથી પસાર થાય છે, બરાબર. હવે આવ્યું આપણે ફ્લક્સ વિલ પાસ ફ્રોમ શેડેડ પાર્ટ, મેગ્નેટિક ફિલ્ડ અને યુનિફોર્મ પાર્ટ્સ. કોપર રિંગ ઓપોઝ ધીસ ચેન્જ બંનેમાં. એડવાન્ટેજ શું છે કે વેરી સિમ્પલ છે અને મિકેનિકલી સ્ટ્રોંગ છે સિંગલ ફેઝ મોટર. પણ એનું પુઅર સ્ટાર્ટિંગ ટોર્ક છે, લો પાવર ફેક્ટર છે, અને એફિશિયન્સી લેસ ડ્યુ ટુ એડી કરંટ લોસ. એને I2R કોપર લોસ કહેવાય છે.
એ છે. હવે આ મેં કીધું એ મેઇન પ્રમાણે રેજિસ્ટર સ્ટાર સિંગલ ફેઝ, આ તમે એક યાદ રાખશો એટલે આના પછી 4 બીજી યાદ રહેશે. એટલે આ એક યાદ રાખવા માટેની મેં તમને અહીંયા ટ્રીક બતાવી છે. અહીંયા જે વાયર છે એને મેઇન વાઇન્ડિંગ કહેવાય છે અને સ્ટાર્ટિંગ વાઇન્ડિંગ કહેવાય. અહીંયા રેજિસ્ટર અને અહીંયા સેન્ટ્રીફ્યુગલ સ્વિચ. જ્યારે કેપેસિટર પૂછાયું હોય, કેપેસિટર સિંગલ સ્ટાર્ટ પૂછાયું હોય તો અહીંયા કેપેસિટર મૂકી દેવાનું અને અહીંયા સેન્ટ્રીફ્યુગલ સ્વિચ. તો કેપેસિટર રન પૂછાયું હોય તો સેન્ટ્રીફ્યુગલ સ્વિચ કાઢી નાખવાની અને અહીંયા ખાલી એકલું કેપેસિટર. હવે કેપેસિટર સ્ટાર્ટ અને કેપેસિટર રન પૂછાયું હોય તો 2 સ્વિચ બી રાખવાની અને 2 કેપેસિટર કરી દેવાના અને એ બંને કેપેસિટર અહીંયા પેરેલલ ગોઠવી દેવાના. એની હું હમણાં ડાયગ્રામ મૂકું છું, બરાબર. એટલે આ એકદમ ઇઝીલી આકૃતિ ખાલી એક જ છે, એના પરથી તમને બધું આઈડિયા આવી જશે. શું આ બધું બેઠું એ જ મેઇન વાઇન્ડિંગ સ્ટાર્ટિંગ વાઇન્ડિંગ સેમ જ, ખાલી રેજિસ્ટરની જગ્યાએ કેપેસિટર અને જ્યારે રન હોય ત્યારે સેન્ટ્રીફ્યુગલ સ્વિચ જતી રહે. આટલી જ વસ્તુ યાદ રાખવાની છે. હવે આયુ રેજિસ્ટરમાં આપણે લખ્યું એ પ્રમાણે જે આકૃતિ છે એ પ્રમાણે આ મેઇન વાઇન્ડિંગ અને સ્ટાર્ટિંગ વાઇન્ડિંગ એ કનેક્ટેડ છે પેરેલલ ટુ ધ સપ્લાય વોલ્ટેજ. પછી બીજું જે છે એ ડિઝાઇન ફોર લો, આ એક આખી બે ગોખી જ દેવાની છે કે હાઈ ઇન્ડક્શન એન્ડ લો રેઝિસ્ટન્સ. મેઇન વાઇન્ડિંગ હાઈ ઇન્ડક્શન એન્ડ લો રેઝિસ્ટન્સ, જ્યારે સ્ટાર્ટિંગ વાઇન્ડિંગ છે એ લો ઇન્ડક્શન એન્ડ હાઈ રેઝિસ્ટન્સ માટે વપરાય છે. અને રેઝિસ્ટર, આ એક લાઈન છે એમાં રેઝિસ્ટરની જગ્યાએ કેપેસિટર લખવાનું અથવા અહીંયા સેન્ટ્રીફ્યુગલ સ્વિચ નહીં લખવાનું. આપણે ચેન્જ કરવાનું આવે હું તમને બતાવી દઉં છું ક્યાં ક્યાં ચેન્જ કરવાનું આવશે, કયું ગોખી જ દેવાનું, એ જ લખીને આવવાનું, બરાબર. આ નીચેનું સેન્ટ્રીફ્યુગલ સ્વિચ વાળું છે એ રનમાં નહીં આવે, એ આખો પોર્શન જે છે એ રનમાં કેન્સલ કરી નાખવાનો અને રન વગર એટલે કેપેસિટર સ્ટાર્ટ હોય તો આ બેઠો પોર્શન લખી દેવાનો, બરાબર. એમાં લખ્યું છે શું કે જે પાવર 70% વધી જાય ને સ્પીડ, તો આપણે કીધું હતું એ પ્રમાણે મોટર બંધ થઈ જાય અને મોટર બંધ ના કરવી હોય તો એ સ્વિચ મૂકેલી છે એ ઓપન થઈ જાય અને એને ઓપરેટ કરતું બંધ કરી દે. એમ 70%થી સ્પીડ વધે એટલે અહીંયા લખ્યું છે નોર્મલ સ્પીડ ઓફ ઇટ નોર્મલ સ્પીડ, એટલે NS કરતાં હંમેશા ઓછું રાખવા માટે આ સેન્ટ્રીફ્યુગલ સ્વિચનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. વર્કિંગમાં બી એમાં 5M શોધવાનો, એટલે 5M એટલે મેઇન વાઇન્ડિંગનો જે કરંટ અને વોલ્ટેજ ડિફરન્સ છે એ 5S શોધવાનો, સ્ટાર્ટિંગ વાઇન્ડિંગનો વોલ્ટેજ અને કરંટ ડિફરન્સ, અને પછી એ બે વચ્ચેનો જે ગેપ છે ફેઝ એંગલ એને આલ્ફા કહેવાનો અને આલ્ફાથી જ ટોર્ક ઉત્પન્ન થાય છે એવું આપણે બતાવીએ છીએ, બરાબર. આ જે વોલ્ટેજ એના IS, અહીંયા IM અને આ બંને વચ્ચેનો આલ્ફા અને આ I ઇક્વિવેલન્ટ, બરાબર. એટલે આ જે ગેપ છે એના કારણે જ આપણે ટોર્ક ઉત્પન્ન થાય છે એવું બતાવવાનું છે, એટલું લખી દેવાનું. અને આ સેન્ટ્રીફ્યુગલ સ્વિચ વચ્ચે લખવાનું કે એ 70%થી ઉપર જાય તો ઓપન થઈ જાય છે અને ડિસ્કનેક્ટ કરી દેશે સર્કિટને. હવે અહીંયા મેં તમને એક વસ્તુ બતાવી છે કે IR છે ને, રેઝિસ્ટર હોય ને ત્યારે IS નીચે હોય છે અને કેપેસિટી હોય ને ત્યારે IS ઉપર હોય છે. એક આ વસ્તુ ખાલી યાદ રાખજો, કેમ કે આકૃતિ પ્રમાણે, કેમ કે સાહેબો આકૃતિ જ જુએ છે અને આકૃતિ ખોટી પડે ને આખો દાખલો ખોટો પાડી દેશે. એટલે આ જે છે IS એ ઉપર આવે અને આ જે આરમાં IS છે એ નીચે આવે. C માં IS ઉપર અને R માં IS નીચે, કેમ કે કેપેસિટી 90 ડિગ્રી ઓફ હોય છે એટલે 90 ડિગ્રીથી ઓછું કરીએ તો બી ઓછામાં ઓછું એ V થી તો ઉપર જ હોય. એ રીતે યાદ રાખવું હોય તો યાદ રાખી શકાય, બરાબર. હવે અહીંયા મેં તમને બધું એ જ બતાવ્યું છે કે શું યાદ રાખવું, શું ના યાદ રાખવું. હવે આવ્યો DC મોટર. DC મોટર આપણે 11-12માં ભણ્યા એ પ્રમાણે જ એકદમ ઇઝી જ છે. એનું કન્સ્ટ્રક્શન લખી દેવાનું. એનું જે મેઇન ફોર્મ્યુલા છે આ F = BIL, એના વિશે લખવાનું. B શું છે, I શું છે, L શું છે. એના નીચે લખવાનું ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનને કારણે ચાલે છે એનો વર્કિંગ પ્રિન્સિપલમાં મેઇનલી. પછી એને લખવાનું કે શું કરે છે. આપણે જે લખતા હતા કે કરંટ પસાર થાય છે, એનાથી ફ્લક્સ ઉત્પન્ન થાય છે અને એક્સપિરિયન્સ આર્મેચર રોટર ફેરવે છે, એ જ લખી દેવાનું. એટલે DC મોટર પૂછાય તો એકદમ ઇઝી છે. આ ખાલી ફિગર યાદ રાખવાની. આપણે 11-12માં જે લખતા હતા એ લખી દેવાનું બેઠું કે કરંટ જોડાયેલું હોય છે, બ્રશિસ હોય છે એ આખું, અને અહીંયા એનું પ્રિન્સિપલ લખવાનું અને નીચે આર્મેચર ને એ લખી દેવાનું. હવે આવ્યું સિગ્નોરેઝ જનરેટર. એમાં જનરેટરમાં એટલે શું, જે મિકેનિકલ એનર્જીથી કરંટ પસાર કરે એને સિગ્નોરેઝ જનરેટર કહેવાય છે. અને સાઇનોક્રોનિયસ જનરેટરને AC જનરેટર બી કહેવાય છે, કેમ કે આમાં AC પ્રવાહ ઉત્પન્ન થાય છે એટલે. હવે આમાં બી બેઠું એ જ સ્ટેટર ફ્રેમ અને સ્ટેટર કોર અને છેલ્લે રોટર, 3 વસ્તુ: સ્ટેટર ફ્રેમ, સ્ટેટર કોર અને રોટર. હવે સ્ટેટર ફ્રેમ એટલે શું, જે સીધી જે સ્થિર રહે છે એ સ્ટેટર ફ્રેમ છે. સ્ટેટર કોર એટલે શું, આ ફ્રેમને અને રોટરની વચ્ચે બંને ફરતું રહે છે. આ સ્ટેટર કોર છે એ રોટર અને ફ્રેમની વચ્ચે ફરતું રહે છે અને ફ્લક્સનું ડિફરન્સ ઉત્પન્ન કરે છે. અને આપણી બ્રહ્માસ્ત્રવાળી લાઈન તો બધે આવશે જ, એ લખવાનું ભૂલતા જ નહીં. હિસ્ટેરેસિસ લોસ ઇઝ રિડ્યુસ્ડ સ્ટેટ, હિસ્ટેરેસિસ લોસ ઇઝ રિડ્યુસ્ડ સ્ટેટ.
અને રોટરમાં બી બે પ્રકારના રોટર છે, સેલિયન્ટ પોલ રોટર અને સિલિન્ડ્રિકલ રોટર. સેલિયન્ટ પોલ રોટર એટલે જે આ પ્લસ સાઇન છે એને સેલિયન્ટ પોલ રોટર કહેવાય છે. આમાં પોલ 4 હોય છે અથવા એનાથી વધારે હોય છે, એટલે મિનિમમ નંબર ઓફ પોલ એ 4 ઓર મોર હોય છે. અને આમાં જે હોય છે એના વાઇન્ડિંગ અહીંયા કરેલું હોય છે, પણ આ જે છે એ લો સ્પીડ અને લો ટોર્ક વાળી મોટર માટે જ યુઝ થાય છે. આ સ્ટેરિયન પોલ જે વાપરવામાં આવ્યું છે એ લો ટોર્ક અને લો સ્પીડ માટે જ વપરાય છે, કેમ કે પોલની સંખ્યા વધી જવાથી એટલે પોલ હોવાથી એ થતું નથી. અને આમાં અહીંયા એક વસ્તુ લખી છે કે એક્સિયલ એની એક્સિસ નાની હોય છે એના ડાયામીટર કરતાં. સિલિન્ડ્રિકલ રોટર આપણે જે જોઈએ પ્રમાણે બીજું રોટરનું નામ સિલિન્ડ્રિકલ રોટર છે. એ હાઈ સ્પીડ માટે વપરાય છે, એટલે એક આવી ગયું પછી બીજું કેમ લાવી ગયા એનું ખામી દૂર કરવા માટે એ જ વસ્તુ કે પેલામાં સ્પીડ વધારે હોવાથી નથી મળતું મેક્સિમમ કામ, એટલે અહીંયા વેરી હાઈ સ્પીડમાં કામ કરી શકે છે. અને ક્યાં વપરાય છે? સ્ટીમ ટર્બાઇનમાં. સ્ટીમ ટર્બાઇનમાં એટલે આપણે જનરેટર તરીકે વાપરીએ છીએ એ સિલિન્ડ્રિકલ રોટર હોય છે. એમાં શું હોય છે કે એક બંને બાજુ સેમ કાણા પાડેલો શું કહેવાય આંકા પાડેલો હોય છે. એનો હું ફોટો હમણાં બતાવું છું તમને. વર્કિંગ પ્રિન્સિપલ એની લિંક જ મોકલી દઈશ ફોટાની, અને અથવા તમારે જો ચોપડી હોય તો તમે એનામાંથી જોઈ શકો છો. આ તો રિવિઝન માટે જ છે ખાલી. વર્કિંગ પ્રિન્સિપલ ઓફ સિક્વન્સ જનરેટર આપણે કીધું એ પ્રમાણે ઓલ્ટરનેટિંગ EMF ઇઝ પ્રોડ્યુસ્ડ. પછી E બરાબર EM sin θ આપણું ફેવરેટ સૂત્ર એ લખી દેવાનું. અને ફ્લક્સ તો આવે જ, મોટર હોય કે જનરેટર હોય, ફ્લક્સને કારણે ચેન્જ થાય છે એ લખી દેવાનું. અને સિગ્નલાઇઝ જનરેટર આપણે કીધું એ પ્રમાણે મિકેનિકલ એનર્જીથી મેગ્નેટિક ફિલ્ડ બને, એટલે મેગ્નેટિક ફિલ્ડમાં અસર થાય છે, એના કારણે EMF પ્રોડ્યુસ થાય છે, અને EMF પ્રોડ્યુસ થવાથી ઇલેક્ટ્રિકલ એનર્જી પ્રોડ્યુસ થાય છે. આ જ બધી વસ્તુ આપણે વ્યાખ્યામાં એટલે લાઇનોમાં બનાવીને કન્વર્ટ કરી છે કે આપણે DC પાસ મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ, રોટર રોટેટ વિથ ધ હેલ્પ ઓફ પ્રાઇમ મૂવર્સ, મેગ્નેટિક ફિલ્ડ ઇઝ કટ બાય આર્મેચર કંડક્ટર. બસ એ બધું લખ્યું છે અને આપણું આખું ભર્યું છે. પણ મેઇન જે છે એ આ જ છે. આ લાઈન લખશો તો પ્રભાવ સારો પડશે સર ઉપર. મિકેનિકલ એનર્જી, મેગ્નેટિક ફિલ્ડ ટુ EMF ટુ ઇલેક્ટ્રિકલ એનર્જી. થેન્ક યુ.